ત્યાં એક ને હજી માંડ માંડ હામું નમું કરી બીજેથી નીકળે. આ કાંગલી ના તમારે બાંધવા જ ન જવાય. ગલીમાંથી શેરીમાંથી નહીં નીકળવાનું, થોડે દીએ નીકળવાનું હોય ભાઈ. મજા આવે ને ખૂટા ખોડ દેવાના. શું અહીંનો કિંગ કનુ ઉર્ફે પૈસા વાળો કનુ મારા ખર્ચાને ઘર ભેગું થાને ભાઈ. नागिन रिवाइव दे रिवाइव આવે છે આશીષ તારી યાદ તારા વિના ગમતું ઘર ભેગું થાને ભાઈ. ટાઈમ અંદર ગયો તા તો ચકલાય બાજ બનવા માંડ્યા. તમારી ભલી થાય તમારી. રિલાયન્સ વાળા કાલે આવ્યા હતા, તમને અડધી ફેક્ટરી દઈ દે ને. નો પહોંચ નો થાય ને યાર, આપડે બહાર ફરવાનું હોય ને ક્યાં ઈ માથા ઘર ભેગું થાને ભાઈ.